નમસ્તે ધોરણ 7 અને વિષય અંગ્રેજી યુનિટ 3 માં ફરી પાછા મળી ચૂક્યા. હવે તમને WhatsApp માં એટલે કે PDF હું તમને યુનિટ 3 ની ફાઇલ મોકલી આપીશ. હવે એમાં જે છે બેટા, તમને લોકોને જે બ્લેન્ક્સ જે છે ટેક્સ્ટબુક માં એ મેં પૂરી કરી નાખી છે, તમે તમારી ટેક્સ્ટબુક માં પૂરી કરી લેજો અને પછી આ વિડીયોને હમણાં જ પાછો પોઝ કરી દો અને ફટાફટ તમારી ટેક્સ્ટબુક લઈ આવો અને ટેક્સ્ટબુક માંથી જો અને મારી સાથે જોજો. હું અહીંયા જે પ્રોનાઉન્સિએશન્સ જે બોલું છું એ તમને સ્પષ્ટ રીતે સમજાશે અને તમારી ટેક્સ્ટબુક સાથે રાખજો જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. યુનિટ 3 અને યસ આઈ વિલ. હવે શરૂ થાય છે એક્ટિવિટી 1. હવે અહીંયા શું છે એક્ટિવિટી 1 ની અંદર શું છે તો કે હું તમને વાંચીને સંભળાવું એ પહેલાં હું તમને એક વાત કહું. ઘણી વખત ક્લાસની અંદર જ્યારે ટીચર તમને ના પાડે કે તમારે કોઈ બોલવાનું નથી અને છતાંય તમારે તમારા ફ્રેન્ડારે વાત કરવી હોય તો તમે શું કરો? હા, એકબીજાને નોટમાં લખીને કાંક મોકલી દો છો. એવી જ અહીંયા એક વાત છે. જો શું છે એ હવે હું આગળ તમને સમજાવું છું, એમ તમને ક્લિયર થશે. ડ્યુરિંગ ગુજરાતી ક્લાસ હિરલ પાસ ધ ચીક ટુ હિતાંશી અને સી રીડ ઇટ એન્ડ અને પાસ ઇન ટુ સેજલ અને સેજલ પાસ ઇન ટુ ધ અશિતા. સી વોઝ અબાઉટ ટુ ઓપન ધ ચીક બટ ધ ટીચર ટુક ઇટ એન્ડ હી થ્રો ઇન ધ ડસ્ટબિન. In the recess, and Ashika found out the cheat from the dustbin. And here is the that cheat. Pass it on. હવે આમાં શું થયું કે ટીચરે ના પાડી હતી બોલવાની, તો વિદ્યાર્થીઓ શું કરતા હતા, નાની નાની ચીટ લઈ એકબીજા સાથે વાત કરતા, ટીચરનું ધ્યાન પડી ગયું અને ટીચરે શું કર્યું, ચીટ એની લઈ લીધી ને ડસ્ટબિનમાં નાખી દીધી. હવે જુઓ, તમે આવી જ ચબરખીઓની મદદથી તમારા મિત્ર સાથે વાત કરો છો તો ગઈકાલે કુલદીપ, નરેન્દ્ર, સાહિલ અને રશ્મિ પુસ્તકાલયમાં બેસીને ચબરકીની મદદથી વાંચતા હતા. વાંચો શું હોય, શું લખતા હતા? કબડ્ડી ઇટ ફાઈ એન એટલે નરેન્દ્ર. આવી રીતે એ લોકો ચીકની અંદર શોર્ટ ફોર્મ કરી અને લખતા હોય. નો, લેટ્સ પ્લે ચેસ. આ એટલે રશ્મિ. શ્યોર થિંગ, આઈ લવ ચેસ. ઇટ ઇઝ શાર્પ ઓન અ બ્રેઇન. એવું કોણ કહે છે? કે એટલે કે કુલદીપ. ઓ લેડી વિશ્વનાથન, અવર ધ સિક્ષન ઇઝ એક જ મિનિટ બેટા. હા, ઇઝ ધ કબડ્ડી એટલે નરેન્દ્ર વળી પાછો કહે છે કે ભાઈ ગયા. હવે ચેસવાળા બહુ ઉધાવમાં, વિશ્વનાથન જે ચેસનો જે બહુ મોટો ખેલાડી છે ને એ ઉધાવવાની જરૂર નથી. થેન્ક્સ, ઓકે, નો ચેસ, નો કબડ્ડી, ગો ફોર એ બ્રીઝિંગ ઇન માય ફાર્મ. શું કહે છે રશ્મિ? કે તો ભાઈ તો ચેસે નથી રમવું, કબડ્ડી નથી રમવું, મારા ગામે હાલો, અહીંયા બહુ સરસ જગ્યા છે. તો નોટ ટુડે, બ્રીઝિંગ ઓન સન્ડે ફૂલ ડે આઈ વિલ બ્રિંગ ચાટ મસાલા. ભાઈ તારા ફાર્મ હાઉસમાં જવાનું છે તો અહીંયા બહુ મજેદાર ફળ છે રસવાળું, તો હું ચાટ મસાલો ભેગો લઈ આવીશ. પણ ક્યારે? રવિવારે. બટ ટુડે મંજીરા. આવી રીતે કરીને નરેન્દ્ર કહ્યું કે ભાઈ આજે શું, એ તો રવિવારની વાત થઈ. કુલ ડાઉન એંગ્રી બર્ડ, વી વિલ પ્લે કબડ્ડી, દે વિલ પ્લે ચેસ. હાઉ ધેટ? ઓકે, આપણે શું કરવાનું છે? તો કે ભાઈ કબડ્ડી એ રમશું ને ચેસ એ રમતું, હું શાંતિ રાખ. ફાઇન, આઈ ડૂ એગ્રી રશ્મિ પ્લીઝ. અને પછી શું કહે છે કે ભાઈ આપણે બધા સંમત થઈ ગયા, હવે ચેસે રમશું અને કબડ્ડી. ઓકે, યુ પ્લે, લેટ્સ વિલ બી વિથ કિંગ એન્ડ ક્વીન. કે તો તમે કોકના પગ ખેંચવાનું કામ કરજો અને હું રાજા અને રાણી સાથે રમીશ. ચેસમાં જે પેલા કિંગ અને ક્વીન હોય ને એના તમને ખબર છે, ચેસ કોઈ તમે લોકો રમતા જોયે જ કોઈને? જોજો, બહુ સરસ ગેમ હોય, એ માઇન્ડ પાવરની ગેમ છે અને બહુ અઘરું છે. અને જ્યારે કબડ્ડીમાં શું કરવાનું હોય, એકબીજાના પગ ખેંચવાના હોય, એટલે એમ કે ભાઈ બે એકબીજાના પગ ખેંચવાનું કામ કરવું છે કે ક્વીન અને કિંગ સાથે રમવું છે. એટલે એમાં ચેસ છે ને એની અંદર રાજા હોય, વજીર હોય, રાણી હોય, ઘોડા હોય, હાથી હોય, એવી ટાઈપનું હોય. ક્યારેક જોજો. હવે એને રિલેટેડ પાછળના પેજ ઉપર તમારે થોડાક સવાલ આપેલા છે, બે સવાલ આપણે જોઈ લઈએ. હુ વોન્ટેડ ટુ પ્લે કબડ્ડી? તો નરેન્દ્ર વોન્ટેડ ટુ ધ પ્લે કબડ્ડી. એ જો મેં તમને આન્સર લખીને PDF મોકલાવી છે, તમે તમારી ટેક્સ્ટબુકમાં પૂરું કરી લેજો. રશ્મિ વોન્ટેડ ટુ પ્લે ચેસ, ટ્રુ ફોલ્સ ટ્રુ. રશ્મિને ચેસ રમવું હતું. અને બ્લેન્ક્સ એન્ડ બ્લેન્ક્સ વિલ પ્લે ચેસ, તો કોણ? રશ્મિ એન્ડ કુલદીપ. હવે અહીંયા જે છે એ તમારી એક્ટિવિટી 1 પૂરી થાય છે. હવે તમે એક્ટિવિટી 1ને અહીંયા પૂરી કરી એના પછી એક્ટિવિટી 2 આપણે શરૂ કરશું. પણ હું તમને અહીંયા થોડુંક વાત કરી દઉં તો આ રીતના જે તમે જોઈ લો, તમારી ટેક્સ્ટબુકમાં નાની નાની ચીટની આખી ડિઝાઇન કરીને જ મૂકી છે અને કેવી રીતે ચીટમાં લખી લખીને મૂક્યું છે, તો આ રીતે ક્લાસની અંદર વિદ્યાર્થીઓ વાત કરતા હોય, બધાને ખબર હોય, તમે કરતા જશો
પણ આ લોકોની અંદર ઇંગ્લિશમાં જે સેન્ટેન્સ લખ્યા છે એનો મતલબ શું થયો કે તમારે પ્રેક્ટિસ કરવાની છે આવા નાના નાના સેન્ટેન્સ. તો અહીંયા આપણે વિડીયો